અરે હોળી ધૂળેટી રમીને શું કરવું કાનિયા? અહીંયા તો જીવથી વધારે વાલું માણસ જિંદગી આરે રમી ગયું હો. ક્યાં હોળી જેવો તહેવાર આવે છે ફેરું, રંગોથી નહીં પણ આ રંગ બદલતી દુનિયાથી સેતું રહેવું હો. એટલે ઘેરો અને આ રંગ તો ગોરલ પ્રેમનો એવો સીડ્યો છે ને કે આ ઘડી બે ઘડીના રંગોથી રંગાવવું અમને ગમતું નથી હવે હો. હા ભાઈ, કારણ કે ગોરલના પ્રેમનો રંગ જ એવો સીડ્યો છે ને કે જિંદગી ભરનો નશો છે. એ રંગ ક્યારે ઉતરે એવો નથી. અને જયારે એ રંગ આસો પડ્યો છે ને મારા ભાઈબંધ, કે આ ગોરલના પ્રેમનો રંગ જે જિંદગીમાંથી આસો પડ્યો છે ને એ હવે ઘાટો કરે એવું કોઈની તાકાત નથી. હે, એ પ્રેમનો રંગ જયારે આસો પડ્યો ત્યારે જિંદગી ઝાંખી પડી ગઈ છે મારા ભાઈબંધ. જિંદગી ઝાંખી પડી ગઈ છે અને હવે આ ઘડી બે ઘડીના રંગથી રંગાવું અમને સહેજય ગમતું નથી. ઓ મારી આંખનો રતન એનો હું તા કરી ના ઘાયલ આજકાલ કરતા ધૂળેટી આવી ગઈ, પણ જિંદગીમાંથી જે માણા હાલ્યા ગયા છે ને એ પાછા નથી આવ્યા મારા ભાઈ. મારા ભાઈ આજકાલ કરતા ધૂળેટી આવી ગઈ એનું હોળી આવી ગઈ. હે, અને મુબારક કઈ માણસો ને ધૂળેટી કે જેની જિંદગીમાં રંગો ભરેલી જિંદગી છે, જેની જિંદગીમાં ખુશીઓ છે. અમારા માટે તો ખાલી સૂરજ નારાયણ ઉગે છે અને હાથમે છે. અમારા માટે તો ખાલી બસ આ દિવસો જ છે. કારણ કે જે વાલું મારા જિંદગીમાં એમને મૂકીને વહી ગયું છે ને મારા ભાઈ. એટલે હવે આ જિંદગીમાં કોઈ રંગ નથી. આ જિંદગીની અંદર કઈ ખુશીઓ નથી. કઈ તહેવારો મનાવી લેવી અમે ખુશીઓથી હરખેથી, એવી કોઈ આની અંદર ઉમંગ નથી મારા ભાઈ. હવે તો ખાલી બસ એની યાદમાં દિવસ ઉગે છે અને હાથમે છે, નામનામાં જિંદગી જાય છે મારા ભાઈ. આ તહેવારો એટલે મુબારક છે કે જેની જિંદગીમાં વાલું પાત્ર છે અને ખુશી છે. ઓ